નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું અથાણું બનાવતી વખતે નાની મોટી કઈ બાબતોનું ધ્યાન રાખવું જેથી અથાણું લાંબો સમય સુધી સારું રહે તેમજ તેનો કલર અને સ્વાદ જળવાઈ રહે તે બતાવવા જઈ રહી છું। બતાવેલી ટિપ્સ ફોલો કરીને તમે અથાણા બનાવશો તો તમારા અથાણા પણ લાંબો સમય સુધી સારા રહેશે, જેની હું ગેરંટી આપું છું। તો આવો જોઈએ અથાણા બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ। અથાણું બનાવવા માટે જે કેરી, ગાજર, ગુંદા, કેરડા કે કરમદા લેવામાં આવે તેને બરાબર સાફ પાણીથી ધોઈ કોરા કરી અને ત્યાર પછી ઉપયોગમાં લેવા જોઈએ। સામાન્ય રીતે રાજાપુરી કેરી અથાણા બનાવવા માટે યુઝ થતી હોય છે, કારણ કે રાજાપુરી કેરી સરસ તળદાર હોય છે, પણ કેસર કેરી યુઝ કરીને પણ તમે અથાણા બનાવી શકો છો। આ કેરી સરસ તાજી અને કાચી લેવાની છે। જો પીળાશ પડતી કે પોચી હોય તો તેવી કેરી અવોઇડ કરવાની છે। જ્યારે કેરી માર્કેટમાંથી આખી લાવી અને ઘરે કટ કરી અને અથાણું બનાવવું હોય ત્યારે કેરીને બરાબર સાફ પાણીથી ધોઈ લૂછી અને કોરી કરી લેવાની ને થોડીવાર પંખા નીચે કે તડકે રાખીને અપર લેયર સાવ ડ્રાય થાય એ રીતે સૂકવી લેવાની છે। પણ જ્યારે માર્કેટમાંથી આ કેરીઓ કટ કરી અને લાવવામાં આવે ત્યારે તેમાં રહેલી ગોટલી અને ગોટલીની જાળીઓ દૂર કરી અને આ કેરીના ટુકડાઓને 3-4 સાફ પાણીથી બરાબર ધોઈ લેવાના। ત્યારબાદ એક્સ્ટ્રા પાણી નિતારી સાફ કપડાથી લૂછી અને કોરા કરી લેવાના। ત્યારબાદ થોડી વાર માટે પંખા નીચે રાખી અને સાવ કોરા કરી લેવાના। ત્યારબાદ જ તેમાં હળદર મીઠું ભેળવી અને આગળની પ્રોસેસ માટે યુઝ કરવાનું। કેરીનું અથાણું ઘણી બધી રીતે બનાવી શકાય છે, પણ કેરીના ટુકડાઓને લાંબા સમય સુધી હળદર મીઠાના પાણીમાં રાખી અને અથાણું બનાવવામાં આવે તો અથાણું લાંબો સમય સુધી સારું રહે છે। આ કેરીના ટુકડાઓને 10 થી 12 કલાક સુધી હળદર મીઠાના પાણીમાં રાખવામાં આવતા હોય છે। હળદર મીઠું અહીં પ્રિઝર્વેટિવ્સ તરીકે કામ કરે છે। જ્યારે કેરીના ટુકડાઓને હળદર મીઠામાં રાખવામાં આવે એ સમયે વચ્ચે વચ્ચે 3 થી 4 વાર ઉપર નીચે કરી લેવાના, જેથી કેરીના દરેકે દરેક ટુકડા પર હળદર અને મીઠાનું સરસ લેયર બની જાય। તેમજ અથાણું બનાવવા માટે જે મસાલા યુઝ કરવામાં આવે તેને ચાળીને બરાબર સાફ કરી લેવાના। ત્યારબાદ તડકે તપવી એને સરસ ડ્રાય કરી લેવાના। જો તડકે ન તપવા હોય તો હળવા એવા એને શેકી અને ડ્રાય રોસ્ટ કરીને તમે યુઝ કરી શકો છો। અથાણું લાંબા સમય સુધી બનાવીને સ્ટોર કરવું હોય તો મીઠું પણ હળવું એવું તમે ડ્રાય રોસ્ટ કરી અને યુઝ કરી શકો છો, જેથી તેમાં રહેલો ભેજ દૂર થાય, જેથી અથાણું ખરાબ થતું નથી। તેમજ અથાણામાં જે તેલ યુઝ કરવામાં આવે એને પણ ગરમ કરી અને સાવ ઠંડુ પડી ગયા બાદ જ યુઝ કરવામાં આવે છે। વધારે પડતા ગરમ તેલમાં મસાલા એડ કરવાથી હળદર અને લાલ મરચું દાજી જવાની શક્યતા રહે છે, માટે તેલ ઠંડુ પડી ગયા બાદ જ તેમાં મસાલા એડ કરવામાં આવતા હોય છે। અથાણું બનાવવા માટે યુઝ થતા છરી ચપ્પા અને વાસણો પણ ચોખ્ખા અને કોરા યુઝ કરવાના। તેમજ અથાણું બનાવવા માટે યુઝ થતા કપડાં જેમ કે લૂછવા અને સૂકવવા માટે યુઝ થાય તે સાફ યુઝ કરવાના। શક્ય હોય તો પ્લેન કપડું પસંદ કરવું, જેથી તેના કલર અથાણા સાથે મિક્સ ન થાય। અથાણાને બનાવવાનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ તેને સ્ટોર કરવાનું પણ છે। અથાણાને લાંબો સમય સુધી સાચવવા માટે અથાણા હંમેશા કાચના સાફ કન્ટેનરમાં જ સ્ટોર કરવા જોઈએ। આ કન્ટેનરને સાફ કરવા માટે ઉફાળા પાણીથી બરાબર ધોઈ અને કોરા કરી લેવાના। ત્યારબાદ તડકે તપાવી અને ડ્રાય કરી લેવાના। અથાણું બની અને સાવ ઠંડુ પડી જાય ત્યારબાદ જ તેને સ્ટોર કરવાનું। અથાણું બની ગયા બાદ સ્ટોર કરવામાં બિલકુલ ક્યારેય પણ ઉતાવળ નહીં કરવાની અને બરણીમાં હળવા હાથે પ્રેસ કરી અને અથાણું સ્ટોર કરવામાં આવતું હોય છે, જેથી અપર લેયર પર તેલ રહે। જો લાંબા સમય સુધી અથાણાને સ્ટોર કરવાનું હોય તો ઉપર તેલ રહે એ રીતે અથાણું સ્ટોર કરવામાં આવતું હોય છે। જો કોઈ કારણસર અથાણામાં તેલ ઓછું હોય તો બરણીમાં અથાણું ભરી દીધા બાદ પણ પાછળથી તેલ રેડી શકાય, પણ તેલ ગરમ કરી અને ઠંડુ પાડેલું હોવું જોઈએ। ડૂબાડૂબ
તેલ રહે એ રીતે અથાણું સ્ટોર કરવાથી અથાણું બિલકુલ ખરાબ થતું નથી. જ્યારે યુઝ કરવાનું હોય ત્યારે કોરા અને સાફ હાથે તેમજ સાફ ચમચાથી તેને બરણીમાંથી કાઢી લેવાનું, જેથી પણ અથાણું ખરાબ થતું નથી. તેમજ બરણીમાં ઉપરની તરફ જે આચાર મસાલો લાગેલો હોય તેને ચમચાની મદદથી બરણીની સાથે કરી દેવાનો, કારણ કે બરણીની દિવાલ પર જે આચાર મસાલો લાગેલો હોય તેમાં તેલ નથી રહેતું, જેથી ઉપરની તરફથી અથાણું ખરાબ થવાની શરૂઆત થાય છે અને ખરાબ થતું થતું નીચે સુધી ખરાબ થઈ શકે છે. અથાણાને હંમેશા ભેજ રહિત જગ્યાએ અને એરટાઇટ કન્ટેનરમાં ભરીને જ સ્ટોર કરવા જોઈએ. જ્યારે વધુ ક્વોન્ટિટીમાં અથાણું બનાવેલું હોય ત્યારે યુઝ કરવા માટે એક નાના કન્ટેનરમાં અથાણું ભરી અને રાખી દેવાનું, જેથી જ્યારે જરૂર હોય ત્યારે નાના કન્ટેનરમાંથી ઝડપથી લઈ શકાય. જરૂર પડે તેમ મોટા કન્ટેનરમાંથી તમે થોડું અથાણું લઈ અને યુઝ કરી શકો છો. અથાણા બનાવતી વખતે આ નાની બાબતોનું જેટલું મહત્વ છે તેટલું જ માપ અથાણા બનાવવા માટે યુઝ થતા ઇન્ગ્રેડિયન્ટ્સનું છે. તેમાં યુઝ થતા તેલ, મસાલા યોગ્ય પ્રમાણમાં લેવામાં આવે તો પણ અથાણું સારું રહે છે. અથાણામાં મીઠાનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે, કારણ કે અહીં મીઠું પ્રિઝર્વેટિવ્સ તરીકે કામ કરે છે, જે અથાણાને લાંબા સમય સુધી ખરાબ થવા દેતું નથી. મિત્રો, અત્યારે અથાણાની સિઝન છે અને દરેક ઘરોમાં અથાણા બનતા હોય. મેં પણ ચેનલ પર ખાટી કેરીનું, કેરી ગુંદા, કેરી ગાજર, કેરી ચણા મેથી લસણ, ગોળ કેરી, ગરમર વગેરે ઘણી બધી રેસિપીસ, ટિપ્સ અને ટ્રીક સાથે પરફેક્ટ માપ સાથે શેર કરેલી છે. તમે એ રીત મુજબ અથાણા જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી બને છે તેમજ લાંબો સમય સુધી ખરાબ પણ થતા નથી. અહીં આપેલી નાની મોટી ટિપ્સ તેમજ પરફેક્ટ માપ સાથે તમે અથાણા બનાવશો તો તમારા અથાણા પણ ખૂબ જ સરસ બનશે, તેમજ લાંબો સમય સુધી ખરાબ પણ નહીં થાય, તેમજ ટેસ્ટ અને કલર પણ જળવાઈ રહેશે. આઈ હોપ આપની સાથે શેર કરેલી આ માહિતી આપને ખૂબ જ પસંદ પડશે. પસંદ પડે તો લાઈક કરજો, આપના ગ્રુપ્સમાં શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. થેન્ક્સ ફોર વોચિંગ.